तन मन इस कुछ डोले रोम रोम हर बोले रोम रोम हर बोले चित गंगा में डोले रोम रोम हर बोले रंग तेरी काया माही सब कुछ प्रगट हो शुभ रंग तेरी काया माही सब कुछ प्रगट हो अपने आप में जब तू खोदे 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 अपने आप में जब तू खोदे तब तो राई का पर्वत हो रोम रोम हर बोले तेरा रोम रोम हर बोले रोम रोम हर बोले तेरा अरे प्रभु आटली आटली विनंती करवा छता पण तमे प्रसन्न थाओ प्रभु जो तमे दर्शन न आपो तो હું પણ મારી ભક્તિ માંથી એક પણ ડગલું પાછું નહીં હટું તો લાવ અન્ન જળનો ત્યાગ કરી અને પ્રભુના ધ્યાનમાં બેસી જાઓ પ્રભુના ધ્યાનમાં બેસી જાઓ પ્રભુના ધ્યાનમાં બેસી જાઓ પ્રભુના ધ્યાનમાં બેસી જાઓ પ્રભુના ધ્યાનમાં બેસી જાઓ
નહીં 12 દિવસ નહીં, આજ 3 દિવસ ને 3 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક ડોલવા લાગ્યું છે. તો આજ સામેના શિવના મંદિરમાં બેઠેલો કાળા માથાનો માનવી અઘોર તપ કરીને તપસ્યા કરી જ મારું ઇન્દ્રસન ચૂંટલો માંગે છે, પરંતુ હજુ જાણતો નથી કે ઇન્દ્ર કોણ છે. અરે 33 કરોડ દેવી દેવતાનો અધિપતિ ઇન્દ્ર છું. ઇન્દ્રનું ઇન્દ્રસન છૂટું મુશ્કેલ નહીં, પરંતુ મહા મુશ્કેલ છે. તો લાવ આજ મારી સિહોરી તલવારથી તમને મસ્તક ધડથી અલગ કરું. અરે નહીં, આજે તો મારી સિહોરી તલવાર પણ પાછી પડી રહી છે, માટે આ કોઈ સાધારણ માનવી ના હોય. તો આજ મારાથી મોટા બ્રહ્માદેવ છે. અરે બ્રહ્મદેવ મને કહેલું કે ઇન્દ્રદેવ, જ્યારે તમને સંકટ પડે ને ત્યારે મને યાદ કરજો. તો ખરેખર આ સંકટના વાદળા ઘેરાણા છે. તો લાવ જ બ્રહ્માદેવને યાદ કરું. હે આજે ઇન્દ્રદેવ સોમરે ને બ્રહ્મદેવ આવજો રે. બોલાવે બ્રહ્મદેવ આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે તપોવન ભૂમિમાં આવ્યો, શું કામ પડ્યા મારા? અરે બ્રહ્મદેવના ચરણોમાં દેવ ઇન્દ્રના નમન છે. અરે પ્રભુ, આજ 12 માસ નહીં, 12 દિવસ નહીં, ફક્ત 3 દિવસ ને 3 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક ડોલવા લાગ્યું છે. એટલું જ નહીં, આજ સામેના શિવના મંદિરમાં બેઠેલો કાળા માથાનો માનવી એ અઘોર તપ કરી તપસ્યા કરી આજ મારું ઇન્દ્રસન ઝૂંટવા માંગે છે, પરંતુ તે જાણતો નથી કે ઇન્દ્ર કોણ છે. અરે 33 કરોડ દેવી દેવતાનો અધિપતિ ઇન્દ્ર છું. માત્ર ઇન્દ્રનું ઇન્દ્રસન ઝૂટું મુશ્કેલ નહીં, પરંતુ મહા મુશ્કેલ છે. અરે બ્રહ્મદેવ, જો આપની આજ્ઞા હોય તો હમણાં જ મારી સિહોરી તલવાર મારી એના મસ્તક ધડથી અલગ કરું. નહીં, ઇન્દ્રદેવ શાંત થાવ. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે, તેમાં બ્રહ્માપુરી પણ ડોલી રહી છે. આમાં શું થવાનું છે, શું થઈ રહ્યું છે, કશું ખબર નથી. મારથી મોટા વિષ્ણુદેવ, એને એક દિવસ મને વચન આપેલું, જ્યારે સંકટ પડે તે સમજ્યો. લાવ વિષ્ણુદેવને સમજ્યું. અરે તો અત્યારે જ વિષ્ણુદેવને સમરીને હાજર કરો. હેજી આજે બ્રહ્માદેવ સાંભળે રે વિષ્ણુ દેવ વહને રે. આવજો તપોવનની મોજાર, તપોવનમાં પડ્યા તમારા કામ. બ્રહ્મદેવ સાંભળે રે વિષ્ણુ દેવ વહને રે. આજે વૈકુંઠપુરી છોડીને વિષ્ણુદેવ ચાલ્યા રે. ચાલ્યા તપોવનની મોજાર, તપોવનમાં સુરે પડ્યા મારા કામ. બ્રહ્માદેવ, આજે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુદેવ આવ્યા રે. અરે બ્રહ્માદેવ, તપોવન ભૂમિની અંદર બોલાવવાનું કારણ? ઇન્દ્રદેવ બોલાવે.
અરે ઇન્દ્રદેવ તપોવન ભૂમિની અંદર અમારા શું કામ પડ્યા? અરે નમન છે આજ વિષ્ણુદેવના ચરણોમાં દેવ ઇન્દ્રના. અરે પ્રભુ આજ 12 માસ નહીં તેમજ 12 દિવસ નહીં, આજ ફક્ત 3 દિવસ ને 3 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. અરે એટલું જ નહીં, આજ સામે શિવના મંદિરમાં બેઠેલો કાળા માથાનો માનવી જે અઘોર તપ કરી તપસ્યા કરી આજ મારું ઇન્દ્રાસન ઝૂંટી લેવા માંગે છે, પરંતુ તે જાણતો નથી કે ઇન્દ્ર કોણ છે. અરે 33 કરોડ દેવી દેવતાનો અધિપતિ ઇન્દ્ર છું. ઇન્દ્ર માટે ઇન્દ્રનું ઇન્દ્રાસન ઝૂંટવું મુશ્કેલ નહીં પણ મહા મુશ્કેલ છે. જો પ્રભુ આપની આજ્ઞા હોય તો હમણાં જ મારી સિયોળી તલવારથી તેમના મસ્તક ધડથી અલગ કરવો. અરે નહીં ઇન્દ્રદેવ, શાંત થાવ, આટલા ક્રોધિત મન ન થાવ. જેમ જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે તેમ મારી વૈકટપુરી પણ ડોલી રહી છે. અને આમાં શું થઈ રહ્યું છે અને શું થવાનું છે હું કશું જ જાણતો નથી. જો આ વાતની જાણ બ્રહ્માદેવને ના હોય, આ વાતની જાણ જો વિષ્ણુદેવને ના હોય તો આ વાતની જાણ હોય કે નહીં? અરે મારાથી મોટા ભોળાનાથ છે, એક દિવસ એને મને વચન આપ્યું હતું કે વિષ્ણુદેવ જ્યારે તમને સંકટ પડે ત્યારે મને સમજજો તો લાવો ભોળાનાથને સમજો. હે જી આજે વિષ્ણુદેવ બોલાવે ભોળાનાથ આવો જોડે. આવજો તપોવન મોજાર વિષ્ણુદેવ. આજે વિષ્ણુદેવ બોલાવે ભોળાનાથ આવો જોડે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. લડી લડી લાગી તમને ભાઈ ભોળા શંકર, લડી લડી લાગી તમને ભાઈઓ રે, ભાઈઓ રે. આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે. તમારી જટાયુ ઉડી જાય ભોળા શંકર, તમારી જટાયુ ઉડી જાય રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. લડી લડી લાગી તમને ભાઈ ભોળા શંકર, લડી લડી લાગી તમને ભાઈઓ રે. કંઠે કારુડિયો નાગ ભોળા શંકર, કંઠે કારુડિયો નાગ રે. એની અમને બીકુ બહુ લાગે ભોળા શંકર, એની અમને બીકુ બહુ લાગે રે. દેવોના દુખડા, દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. એવા સર્વ